Hello everyone, I'm Dr. Mohal Banker, Interventional Radiologist from BnG Vascular Hospital, Ahmedabad. અને આજે આપણે વાત કરીશું કે ઘણા બધા પેશન્ટોને પૂછતા હોય છે કે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન જે જાપાનીઝ ટેકનિક છે ઘૂંટણના દુખાવા માટે એ કર્યા પછી જો અમારે જરૂર પડી તો ની રિપ્લેસમેન્ટ સર્જરી કરી શકીએ. ચોક્કસ તમે કરાવી શકો છો, કારણ કે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન એ કોઈ જાતની સર્જરી નથી. એમાં આપણે કોઈ જોઈન્ટ ઓપન નથી કરતા, કોઈ ટાંકા કટ કશું જ આવતું નથી. તમારો કુદરતી સાંધો એમ આપણે જાળવી રાખીએ. અને જો ધારો કે પેશન્ટને પાછળની જરૂર પડે અને ફરી એમને ની રિપ્લેસમેન્ટ કરાવવું હોય તો એ સાંધાને ચોક્કસ તમે રિપ્લેસ કરાવી શકો છો. એમાં બીજું કોઈ વાંધો આવતું નથી. જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન કરાયા પછી જ્યારે પણ પેશન્ટને કંઈ પણ જરૂર પડે છે ની રિપ્લેસમેન્ટ સર્જરી તો એ આપણે કરાવી શકીએ છીએ. અને આની અંદર કોઈ પણ જાતના જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશનની અંદર કોઈ પણ જાતના ટાંકા કટ કે કોઈ બોન કટ કરવાનું આવતું નથી. એટલે જ્યારે પણ પેશન્ટ ની રિપ્લેસમેન્ટ સર્જરીમાં જવાની જરૂર લાગે છે કે જાય છે ત્યારે બીજો કશો વાંધો આવતો. આ જે નવી ટેકનિક છે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન એ આપણે BnG Vascular હોસ્પિટલે સૌ પ્રથમ કેસ ભારતમાં કરેલો અને ઘણા વર્ષોથી અમે કરી રહ્યા છે. અને કોઈ પણ બીજી માહિતી તમારે જોઈતી હોય તો ડુ આસ્ક અસ ઓલ ધ પેશન્ટ. વી વિલ બી વેરી હેપી ટુ આન્સર ઓલ ધ ક્વેશ્ચન. થેન્ક યુ.